नमस्कार विद्यार्थी मित्रों, जय स्वामीनारायण। स्वामीनारायण इंटरनेशनल स्कूल राणीप आज आप भागीदारी वार्षिक हिस्बों दाखला नंबर स्वाध्याय दसमो नंबर दाखिल आप जाइए। रकम तमने आ रीते आपेली हे। लव और कुश एक पीढ़ी भागीदारों से। आ दाखिल खास एना लीधो है कि वेचनी पात्र नफो है ये बहुत सरस आप शू आप अंदर तो वेचनी पात्र नफाना 60% है ये 3:2 प्रमाण में वेचवाना है अने बाकीना जे 40% छे 2:1 प्रमाण में वेचवाना छे। तो नफानी आ जे गणतरी छे लगभग बहु ओछा दाखलामां आपेली छे, बराबर। तो एक खास एना माटे दाखलो छे। तो समय न लेता आपणे चालू करीए। हवे आ दाखलानी अंदर बीजी एक सारी बात ए छे के तमारे फक्त नफानुं संफाळवणी खातुं, भागीदारना चालू खाता अने पाकुं सरवैयुं बनाववानुं छे। आपणे अहींया तमे बोर्ड उपर देखाई छे के 5-5 खाता दोरेला छे। हवे 5 खाता एटला माटे दोर्या छे के तमने एना माटे आवे के ज्यारे तमारुं सुधारेलू नफा नुकसान खातुं अथवा सुधारेलू वेपार खातुं आवे तो तमारे अलगथी खातुं पाछळथी बनाववुं पड़े। एनी करता बेटर छे के 5-5 खाता छे एनी बेसिक एंट्री साथे तमे खाता दोरी ज नाखो। ओके, चलो स्टार्ट करीए छे। सौथी पहेला आप्युं छे लव अने कुशनी मूड़ी। तो मित्रों अहींया आगळ चालू खाता आप्या छे, तो याद रखवानुं छे चालू खाता आप्या होय तो मूड़ी खातुं अलगथी बनाववानी जरूर नथी। जे मूड़ी छे ए डायरेक्ट आपणे पाका सरवैयामां मूड़ी देवा बाजू लखीशुं, जेमां लवनी मूड़ी छे 1,20,000 अने कुशनी मूड़ी छे 80,000। टोटल करीशुं तो 2,00,000 डायरेक्ट बहार आवशे। एवी रीते ए लोकोनो उपाड आप्यो छे, तो उपाड याद राखो भागीदारना चालू खातानी उधार बाजू उपाड़, जेमा लवनो उपाड़ छे 40,000 अने कुशनो उपाड़ छे 12,000। ओके, आगळ जईए। तो लव अने कुश छे तो बन्नेनुं चालू खातुं आप्युं छे, जेनी अंदर लवनी जे बाकी आपी छे ए 8,000 जमा बाकी आपी छे अने कुशनी जे ए 12,000 उधार बाकी आपी छे। तो जेनी जे बाकी होय ए प्रमाणे लखीशुं, तो लखीशुं बाकी आगळ लाव्या, जेमां लवनी जे बाकी छे ए 8,000 जमा छे तो लवमां 8,000 जमा लखीशुं कुशमां डेश अने उधार बाजू बाकी आगळ लाव्या लवमां डेश अने कुशमां आवशे 12,000 रुपया। जो चालू खातानी कोई बाकी पर्टिक्युलर होती नथी, जेम आपणे मूड़ी खातानी जमा बाजू होय उपाड खातानी उधार बाजू होय तो ए प्रमाणे लखीए। चालू खातानी जे बाकी आपी छे ए बाजू लखीशुं, अहींया लवनी जमा बाकी छे जमा बाजू लखवानुं छे, कुशनी उधार बाजू छे तो उधार बाजू लखीशुं। આગળ નફા નુકસાન ખાતું તમને ડાયરેક્ટ આપેલું છે। નફા નુકસાન ખાતાનો મતલબ શું છે કે નફા નુકસાન ખાતાની બાકી જમા આપી છે તો જમા બાજુ લખીશું બાકી આગળ લાવ્યા। ઇન શોર્ટ આ તમને કહી શકાય ચોખ્ખો નફો પણ કહી શકાય આને। તો ચોખ્ખો નફો આપેલો છે 80,000 રૂપિયા। ઓકે, એના પછી તમને આપ્યું છે સ્ટોક। તો સ્ટોક તમને આપેલો છે 31/3/2017, 31 તારીખ એટલે આખર સ્ટોક। મેં તમને આગળ પણ વાત કરી સ્ટોક તમારા બે પ્રકારના હશે, એક તો જે શરૂઆતનો સ્ટોક અને આખર સ્ટોક। જો 1/4 તારીખ આપી હોય એટલે પહેલી તારીખ આપી હોય તો શરૂઆતનો સ્ટોક થાય અને 31 તારીખ આપી હોય તો આખર સ્ટોક થાય। આખર સ્ટોકની એન્ટ્રી પણ બે જગ્યાએ આપણે કરી શકીએ છીએ, એક તો જે વેપાર ખાતાની જમા બાજુ અને બીજી છે પાકા સરવામાં મિલકતના બાજુ। તો એની માટે આપણે બાકી જોઈશું, તો બાકી કઈ આપી છે ઉધાર, ઉધાર બાકી એટલે મિલકત લેણા બાજુ લખીશું આખર સ્ટોક। આખર સ્ટોકની કિંમત આપી છે તમને 72,000 રૂપિયા। ઓકે, નેક્સ્ટ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ 3,200। અગાઉથી ચૂકવેલ એટલે આપણું લેણું થાય, લેણું એટલે મિલકત લેણા બાજુ। આમ પણ જો બાકી જોઈએ તો બાકી ઉધાર આપી છે તો પાકા સરવા મિલકત લેણા બાજુ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ 3,200 રૂપિયા। નેક્સ્ટ મકાન આપ્યું છે, મકાન ઓબ્વિયસલી જે તમારી સ્થિર મિલકત થઈ મિલકત લેણા બાજુ મકાન તમને આપ્યું છે 1,60,000। ત્યાર પછી દેવાદાર અને લેણદાર બંને સાથે આપ્યું છે। યાદ રાખો દેવાદાર મિલકત લેણા બાજુ આવે, લેણદાર મૂડી દેવા બાજુ। દેવાદાર એટલે ગ્રાહકો થશે, લેણદાર એટલે વેપારીઓ।
तो देवादार नी उधार बाकी है तो उधार बाकी आवशे 80,000 कोष्टक छे अंदरना खाना लखीशू अने एनी सिमिलर सामे लखीशू लेणदार 28,000। ओके आगळ जोईए रोकड़ अने बैंक बाकी। मित्रों आमां खास ध्यान राखवानुं छे જ્યારે રોકડ અને બેંક બાકી એક સાથે આપી હોય અને બાકીઓ અલગ અલગ આપી હોય હંમેશા યાદ રાખવાનું રોકડ ખાતાની ઉધાર બાકી હોય, બેંક ખાતાની ઉધાર અથવા જમા બંને બાકી હોઈ શકે। ઉધાર બાકી હોય તો બેંક શિલ્લક કહેવાય, બેંક ખાતાની ઉધાર બાકી એટલે બેંક શિલ્લક, બેંક ખાતાની જમા બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ। તો અહીંયા આગળ બેંક ખાતાની જમા બાકી આપી, જમા બાકી એટલે ઓવરડ્રાફ્ટ, ઓવરડ્રાફ્ટ આપણું દેવું કહેવાય એટલે શું આવશે મૂડી દેવા બાજુ। તો બંને એન્ટ્રી લખીએ, સૌથી પહેલાં रोकड़ सिलक, तो रोकड़ सिलक नी तमने उधार बाकी आपी है 4,800 रुपया अने बैंक ओवरड्राफ्ट मूड़ी देवा बाजू 20,000 रुपया। ओके नेक्स्ट जुए तो देवी हुंडी। अपनी पास हुंडीओ बे प्रकार की हुंडी एटले शुं थाय बिल, બરાબર છે? તો લેણી ઊંડી અને દેવી ઊંડી, તો એની યાદ રાખવાની ટ્રીક છે મૂડી દેવા બાજુ દેવી ઊંડી આવશે, મિલકત લેણા બાજુ લેણી ઊંડી, દેવા તો દેવી ઊંડી, લેણા તો લેણી ઊંડી। તો અહીંયા દેવી ઊંડી લખીશું, દેવી ઊંડીની અમાઉન્ટ છે આપણી 14,000। ત્યારબાદ છે ગીરો લોન। હવે ગીરો લોન શબ્દ સાંભળતા એવું લાગે કે આ નવો શબ્દ છે, પણ નવો શબ્દ નથી। ગીરો એટલે ગીરવે, તમે કોઈ વસ્તુ ગીરવે મૂકીને પછી એના સામે પૈસા લો એને શું કહેવાશે? ગીરો લોન, બરાબર? ગીરવે મૂકેલ વસ્તુ સામે લીધેલા પૈસા એટલે કે ગીરો લોન। લોન લઈએ તો લોન આપણી માટે શું કહેવાય? દેવું કહેવાય, તો દેવું એટલે મૂડી દેવા બાજુ આવશે। તો ગીરો લોન છે તમારી 1,00,000। ત્યારબાદ પાઘડી આપી છે, પાઘડી એટલે અદ્રશ્ય મિલકત છે, તો મિલકત જોડે લખીશું पागड़ी 40,000। त्यार बाद बाकी मजूरी, बाकी मजूरी एटले चुकवानी बाकी मजूरी, तमारा पैसा कोईने चुकवाना बाकी होय तो चुकवाना बाकी आपणे मूड़ी देवा बाजू लखीए छे, लखीशुं चुकवानी बाकी मजूरी। हवे अहींया शब्द तमने खाली बाकी मजूरी आपी छे तो ए कन्फ्यूजन माटे आप्युं छे, बाकी मजूरी अथवा चुकवानी बाकी मजूरी बंने सिमिलर शब्दों से, तो चुकवानी बाकी मजूरी तमने आपेली है 2,800 रुपया। त्यारबाद आप्युं छे मळवानुं बाकी भाड़ू, मळवानुं बाकी एटले पैसा लेवाना छे, लेवाना एटले लेणुं, तो आवशे मिलकत लेणा बाजू मळवानुं बाकी भाड़ू, तो मळवानुं बाकी तमने भाड़ू आप्युं छे 1,600 रुपया उधार बाकी। त्यारबाद अगाउथी मळेल कमीशन, હવે કોઈ વસ્તુ તમને અગાઉથી મળેલું હોય, અગાઉથી મળેલ જેટલી પણ આવક છે એ આપણું દેવું કહેવાય હાલ ફિલહાલ, તો દેવું તમારે શું કરવું પડે? મૂડી દેવા બાજુ લખવું પડે, એ લખીશું અગાઉથી મળેલ કમિશન, અગાઉથી મળેલ કમિશન આપણું છે 800 રૂપિયા। ત્યારબાદ ગાલખાત અનામત, હવે મિત્રો ગાલખાત અનામત આપણે લખીએ છીએ નફો નુકસાન ખાતાની ઉધાર બાજુ, અહીંયાથી માઇનસ ગાલખાત અનામત કાચું સરવૈયું, પણ અહીંયા આગળ નફા નુકસાન ખાતું આપેલું છે અને પર્ટિક્યુલર આપણને વિગત પણ એવી આપી છે કે નફા નુકસાન ફાળવણી ખાતું, ભાગીદારના ચાલુ ખાતા અને પાકું સરવૈયું બનાવવાનું છે। તો એનો મતલબ શું છે કે ગાલખાત અનામત કાચું સરવૈયું અહીંયા આગળ આવશે નહીં। હવે બાકી કઈ છે? જમા બાકી છે, તો જમા બાકી એટલે મૂડી દેવા બાજુ, તો અનામત આપણે અનામત અને ભંડોળ છે એ પાકા સરવૈયા મૂડી દેવા બાજુ લખીએ છીએ, તો અહીંયા આવશે ફરીથી ગાલખાત અનામત 8,000। પણ જો અહીંયા આગળ વેપાર ખાતું નફા નુકસાન ખાતું બનાવવાનું કીધું હોય તો એઝ ઇટ ઇઝ આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અહીંયાથી માઇનસ કરીને લખીશું ગાલખાત અનામત કાચું સરવૈયું, પણ હાલ ફિલહાલ પાકા સરવૈયામાં લખીશું ગાલખાત અનામત 8,000। આગળ પેટન્ટ્સ, ફરીથી પેટન્ટ્સ અદ્રશ્ય મિલકત છે, તો પેટન્ટ્સ તમારી છે 12,000। અને છેલ્લી એન્ટ્રી છે આપણી ફર્નિચર, ફર્નિચર આપણી સ્થિર મિલકત છે, સ્થિર મિલકત 24,000। ઓકે તો આપણે કાચા સરવૈયાની સિંગલ એન્ટ્રી આપી જેની અંદર
भागीदार चालू खाते हैं पाका सर्वे अंदर एंट्री आपी है। हवे हवाला जुए तो हवाला नंबर पहलो है, मूड़ी पर 6% लेखे व्याज गणवानु छे अने उपाड़ पर 10% लेखे व्याज वसूल करवानु छे। हवे मूड़ी अहीं आपणी छे पाका सर्वायामां मूड़ी देवा बाजू, पण एनुं व्याज गणाशे चालू खातामां। एटले अहीं लखीशुं मूड़ी पर व्याज, चलो 6% लेखे कैलक्युलेशन करीए आपणे, 120,000 6% 7200 અને 80,000 6% લઈએ એટલે 4800। પહેલી એન્ટ્રી આપી ભાગીદારના ચાલુ ખાતે જમા બાજુ, બીજી એન્ટ્રી ઉધાર આપવાની છે તો નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ, મૂડી પર વ્યાજ લવ કુશ, લવનું છે 7200 અને કુશનું છે 4800, ટોટલ કરીએ આપણે તો આવશે 12000। એવી રીતે ઉપાડ ઉપર 10% લેખે વ્યાજ વસૂલ કરવાનું છે, તો જ્યાં ઉપાડ છે ત્યાં ઉપાડ ઉપર વ્યાજ આવશે, તો 10% લેખે વ્યાજ 40,000 10% 4,000, 12,000 10% 1200। પહેલી એન્ટ્રી આપી આપણે ઉધાર, બીજી જમા આપીએ, લખીશું ઉપાડ પર વ્યાજ લવ કુશ, લવનું છે 4,000 અને કુશનું છે 1200, ટોટલ 5200 રૂપિયા। ઓકે આગળ જોઈએ તો ચાલુ ખાતાની બાકી ઉપર 10% લેખે વ્યાજ લેવાનું છે। ચાલુ ખાતામાં યાદ રાખો જેની બાકી જ્યાં હોય ને એનું વ્યાજ ત્યાં આવશે। દાખલા તરીકે અહીંયા આગળ લવની જમા બાકી છે તો ચાલુ ખાતાનું વ્યાજ જમા બાજુ લખીશું, અને કુશની ઉધાર બાકી છે તો કુશનું ઉધાર બાજુ વ્યાજ લખીશું। અહીંયા લખીશું ચાલુ ખાતાનું વ્યાજ, તો 8000 10% 800। પહેલી જમા એન્ટ્રી આપી, બીજી ઉધાર એન્ટ્રી આપીએ, લખીશું ચાલુ ખાતાનું વ્યાજ કૌંસમાં લવ કેટલું છે 800 રૂપિયા। એવી રીતે કુશનું આપીએ, ચાલુ ખાતાનું વ્યાજ 12000 10% 1200, બીજી એન્ટ્રી આપીશું ચાલુ ખાતાનું વ્યાજ કૌંસમાં કુશ 1200 રૂપિયા, બરાબર છે। ઓકે આગળ જોઈએ કે કુશને માસિક 1800 લેખે પગાર આપવાનો છે। હવે અહીંયા લખીશું પગાર। હવે આપણે જે વાર્ષિક હિસાબ બનાવીએ છીએ એક વર્ષના બનાવીએ છીએ, હવે માસિક કીધું હોય તો એક મહિનાનો પગાર 1800 રૂપિયા છે તો આખા વર્ષનો પગાર લઈશું આપણે। તો અહીંયા કૌંસમાં ગણતરી કરીએ છીએ 1800 × 12 તો આવશે 21,600, અને પગાર આપવાનો છે આપણે કુશને, તો કુશને આપીશું 21,600। પહેલી એન્ટ્રી જેમાં આપી બીજી ઉધાર આપીએ, તો અહીંયા લખીશું પગાર કૌંસમાં કુશ 21,600। ઓકે આગળ જે છેલ્લો આખરનો નફો રહે એના 10% લેખે કુશને કમિશન આપવાનું છે। હવે જ્યારે વેચણી પાત્ર નફો આવશે ત્યારે આપણે એનું કમિશન શોધીશું। ઓકે હવે અહીંયા આગળ ખાતું આપણે ક્લોઝ કરીએ, તો જો વેપાર ખાતામાં કોઈ એન્ટ્રી છે નહીં તો એને એઝ ઇટ ઇઝ એમનામ રહેવા દો। નફા નુકસાનમાં બાકી આપી છે આપણને 80,000, તો અહીંયા આવશે 80,000 ડિફરન્સ 80,000 કહીશું, અને ચોખ્ખો નફો આવશે નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ, ચોખ્ખો નફો 80,000। ચલો ટોટલ કરીશું આપણે 80,000 5200 એટલે આવશે 86,400 ડિફરન્સ લઈએ તો 52,000। હવે 52,000 જે છે બરાબર છે, તો આપણે ગણતરી કરીએ છીએ તો 52,000 10% એટલે કે 5200 રૂપિયા આપણે કમિશન આપવાનું છે કુશને,
तो अँ लखीश कमीशन कौशमा कुश जो डिफरन्स आयो तो 52,000 ना 10% एट्ले कि 5200। हवे तमारो डिफरन्स जे आवशे ए आवशे 46,800। 46,800 आयु एने कहेवाशे वेचणी पात्र नफो। नफो वेचवानो छे लव अने कुश। हवे खास गणतरी ध्यानमां राखवानी छे तो गणतरी आपणे वेपार खातानी जे नीचे जगह आपी छे त्यां आगळ करीशुं। तो गणतरी आपणे दर्शावी अहींया आगळ। तो नफो तमारो छे 46,800 એને આપણે કરીએ 60% અને 40%, બરાબર છે। હવે 60% અને 40% છે તો આપણે ગણતરી દર્શાવીશું। તો 46,800ના 60% કરીએ તો આવશે 28,080 અને 40% આવશે 18,720। આજે ગણતરી છે તો આપણને કીધું છે અહીંયા આગળ બે ભાગ પાડીએ લવ કુશ લવ કુશ। હવે આખો દાખલો સમજીએ શું કહેવા માગે છે ત્યાં આગળ। તો જે વેચણી પાત્ર નફો છે એના 60% 3:2 પ્રમાણમાં વેચવાના છે અને 40% છે એ આપણે 2:1 ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે। તો કરીએ તો અહીંયા આવશે 3:2 16,848 અને 11,232। એવી રીતે 18,720ને ડિસ્ટ્રીબ્યુટ કરીએ તો આવશે 12,480 અને 62,40। તો અહીંયા આગળ લવ અને કુશ બંનેનો આપણે નફો જોઈએ તો લવને મળશે પહેલામાંથી 16,848 અને બીજામાંથી મળશે 12,840। મતલબ કે લવનો નફો આવ્યો 29,328। એવી રીતે કુશનો નફો છે 11,232 વત્તા 62,40 એટલે કે 17,472। તો હવે અહીંયા જે લવનો નફો છે એ લખીશું 29,328 અને કુશનો નફો છે એ 17,472। નફો અહીંયા આવશે તો સૌથી પહેલા આપણે કમિશનની એન્ટ્રી આપી દઈએ। કમિશન કુશનું છે 5200 અને ત્યારબાદ નફો, તો નફો આપણો છે 29,328 અને કુશનો છે 17,472। ચલો સૌથી પહેલાં લવનું ક્લોઝ કરીએ તો 8,72,800 29,328 તો ટોટલ આવશે 45,328। ડિફરન્સ લઈએ તો આવશે 13,28। આજે આવ્યું એ બાકી આવી બાકી આગળ લઈ ગયા। એવી રીતે કુશનું કરીએ 4,821,652 અને 17,472 તો 49,072 49,072। ડિફરન્સ લઈએ તો આવશે 22,672। હવે 22,672 છે અને 13,28 છે એ આપણી ચાલુ ખાતાની બાકી થશે। લખીશું ચાલુ ખાતાની બાકી, બરાબર લવ કુશ। તો લવની બાકી આવી 1,328 અને કુશની આવી 22,672। ટોટલ લઈએ તો 24,000। ઓકે, હવે દેવાદારું કોષ્ટક અંદર છે એને આપણે બહાર મૂકી દઈએ 80,000। દરેકમાં 10 આવશે કારણ કે દેવાદારને લગતો કોઈ પણ હવાલો છે નહીં તો આપણે દેવાદારો પણ 80 કેટલા રહેશે 80,000। ટોટલ કરીએ
आवशे 3,97,600 एक बार मिलकत जननु पण करी लईए तो 3,97,600। तो मित्रों आ रीते फक्त જ્યારે નફા નુકસાન ફાળવણી ખાતું ભાગીદારના ચાલુ ખાતા અને પાકું સરવૈયું બનાવવાનું કીધું હોય ત્યારે આ રીતે દાખલો કરવાનો છે। મેઇન વસ્તુ મેં તમને પહેલાં કીધી એમ કે જ્યારે વેચણી પાત્ર નફો છે તો અમુક દાખલામાં જ આ વસ્તુ આપી છે કે આ રીતે તમારે વેચણી પાત્ર નફો શોધવાનો છે। બાકી તમને જે પ્રમાણ આપ્યું હોય એ પ્રમાણની અંદર તમને કહેતા હતા કે ભાઈ આ પ્રમાણની અંદર ડિસ્ટ્રીબ્યુટ કરવાનું છે। તો એક આ પ્રકારનો સરસ મજાનો આપણે દાખલો જોયો। ધન્યવાદ।